नमस्कार विद्यार्थी मित्रों, गुड मॉर्निंग। पाघड़ीना मूल्यांकनना चेप्टर में आपणे अगाउना वीडियो लेक्चर में सरेराश नफो अने भारित सरेराश नफानी पद्धति, प्रथम बे पद्धतिनी वात करी हती। हवे विद्यार्थी मित्रों, बोर्डनी परीक्षा माटे अत्यंत महत्वनी त्रीजी अने चौथी रीत छे, रीत नंबर त्रण, अधिक नफानी पद्धति। पहला अधिक नफो एटले शुं बाळको, ए समजवुं पड़े। धंधाना सरेराश नफानो सामान्य के अपेक्षित नफा परनो वधारो, बजारनी अन्य पेढ़ीओ, सामान्य पेढ़ीओ जे नफो मेळवती होय ए अपेक्षित के सामान्य नफो कहेवाय, एना करता आपणी पेढ़ीनो सरेराश नफो वधी जाय तो आ वधारानो नफो एटले अधिक नफो। अथवा ज्यारे धंधो अपेक्षित नफा करता वधु नफो कमातो होय त्यारे वधारा नफा ने अधिक नफो कहवाय। एने आधारे नीचेना क्रम में पाघड़ी मूल्यांकन थशे। बाळको, आ क्रम खास याद राखजो, ए क्रम में ज आपणे दाखलो गणवाना छीए। सौ प्रथम जोईए रोकायेली मूड़ी, जेनुं बीजुं नाम छे चोख्खी मिलकतो। दाखला में ए तैयार न होय तो एनुं सूत्र छे कुल मिलकतो माइनस कुल बाह्य देवा। चालो नंबर बे, अपेक्षित वर्तरनो दर। धंधामां जे मूड़ी रोकायेली होय एना पर धंधाना मालिक ने अपेक्षा केटली छे, केटला टका वर्तर मळवुं जोईए ए दर दाखलामां तैयार आपेल हशे। हवे आ बन्नेनो गुणाकार करवानो छे, रोकायेली मूड़ी गुणिया अपेक्षित वर्तरनो दर, टकावारी एटले छेदमां 100, तो मळशे नंबर 3, अपेक्षित नफो अथवा सामान्य नफो। एना परथी आपणे आपणी पेढ़ीनो सरेराश नफो मेळवीशुं अथवा भारित सरेराश नफो। कई पद्धति अपनावानी? तो नफानी रकमने आधारे बाळको, नफामां वधघटनुं मिश्र वलण हशे तो सरेराश नफो, सतत वधारो के सतत घटाड़ो हशे भारित सरेराश नफो। आपणो सरेराश नफो अपेक्षित नफा करता वधी जाय छे एने ज कहेवाय अधिक नफो। नंबर 5, अधिक नफो बराबर सरेराश नफो माइनस अपेक्षित नफो। अने आना परथी पाघड़ी मळशे अधिक नफो गुणिया खरीदीना वर्षोनी संख्या। तो बाळको, अधिक नफानी पद्धतिनो अर्थ खास याद राखजो अने पाघड़ीनी गणतरीना 6 स्टेप, रोकायेली मूड़ी के चोख्खी मिलकतो, कुल मिलकतो माइनस कुल देवा, अपेक्षित वर्तरनो दर टकावारी दाखलामां आपेल होय, एना परथी अपेक्षित नफो એટલે કે રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર છેદમાં 100, પછી સરેરાશ નફો અથવા ભારિત સરેરાશ નફો, પછી અધિક નફો બરાબર સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો, અને છેલ્લે પાઘડી બરાબર અધિક નફો ગુણ્યા ખરીદીના વર્ષોની સંખ્યા। ચાલો બાળકો, હવે ચોથી અને છેલ્લી પદ્ધતિની વાત કરીએ, નફાના મૂડીકરણની પદ્ધતિ। હવે અહીંયા सरेराश नफो अने अधिक नफो एम बे रीते पाघड़ीनुं मूल्य नक्की थशे। तो एनी पेटा पद्धति नंबर 1, सरेराश नफानुं मूड़ीकरण। तो सादो के भारित सरेराश नफो मेळवानो छे एने सामान्य के अपेक्षित वर्तरना धोरणे मूड़ीकृत किंमत नक्की करवानी छे, एने मूड़ीकृत नफो कहीशुं। जोईए मूड़ीकृत नफो शुं छे। ते सरेराश नफानुं मूड़ीकरण करवानुं छे। એમાં અહીંયા બાળકો મૂડીકૃત નફો એ મહત્વની વિગત છે। અગાઉની રીતમાં અધિક નફો એનું સૂત્ર અને અર્થ, અહીંયા મૂડીકૃત નફો એનો અર્થ અને સૂત્ર બંને મહત્વની વિગત છે। એનો અર્થ હમણાં આપણે સમજીએ, બીજો અર્થ છે તે। પહેલા સ્ટેપ આપણે જોઈ લઈએ। અહીંયા ગણતરીનો જે ક્રમ છે એમાં બાળકો 5 સ્ટેપ છે। પહેલા રોકાયેલી મૂડી ચોખ્ખી મિલકત અગાઉની રીતમાં હતું। નંબર 2, અપેક્ષિત વળતરનો દર ટકાવારી હોય જ, પહેલા 2 સ્ટેપ સેમ છે। પછી અપેક્ષિત નફો નથી મેળવવાનો, સરેરાશ નફો અથવા ભારિત સરેરાશ નફો, હવે શું કરવાનું છે ખાસ। નંબર 3, અંશમાં લખીશું સરેરાશ નફો, છેદમાં લખીશું અપેક્ષિત વળતરનો દર નંબર 2 ગુણ્યા 100, એટલે મળશે મૂડીકૃત નફો। બાળકો, તો હવેનો અર્થ જોઈએ, મૂડીકૃત નફો એટલે અપેક્ષિત વળતરના દરને આધારે છેદમાં છે અપેક્ષિત વળતરનો દર, ઉપર સરેરાશ નફો એની મૂડીકૃત કિંમત એટલે મૂડીકૃત નફો,
અપેક્ષિત વળતરના દરને આધારે સરેરાશ નફાની મૂડીકૃત કિંમત એટલે મૂડીકૃત નફો સૂત્ર પરથી જ અર્થ છે. હવે પાઘડી બરાબર મૂડીકૃત નફાની રકમમાંથી રોકાયેલી મૂડી માઇનસ કરવાની છે. બાળકો અહીંયા ગણતરીના પાંચ સ્ટેપ, રોકાયેલી મૂડી, અપેક્ષિત વળતરનો દર, સરેરાશ કે ભારિત સરેરાશ નફો, મૂડીકૃત નફો, સરેરાશ નફો છેદમાં અપેક્ષિત વળતરનો દર ગુણ્યા 100 અને પાઘડી બરાબર મૂડીકૃત નફો માઇનસ રોકાયેલી મૂડી. અહીંયા એક માર્કની મહત્વની વિગત, આ પદ્ધતિમાં મૂડીકૃત નફાને ધંધામાં રોકાયેલી મૂડી સાથે સરખાવવામાં આવે છે. રોકાયેલી મૂડી કરતાં મૂડીકૃત નફાની રકમ વધુ જ હોવી જોઈએ. જો મૂડીકૃત નફાની અને રોકાયેલી મૂડીની રકમ સરખી હોય કે નફાની રકમ મૂડી કરતાં ઓછી હોય તો ધંધાની પાઘડી નથી એમ કહેવાય. હવે બાળકો બીજી પેટા પદ્ધતિ છેલ્લી, અધિક નફાનું મૂડીકરણ કરવાનું છે. અહીંયા સરેરાશ નફાને મૂડીકૃત કરવાની જરૂર નથી, અધિક નફાને સીધો જ મૂડીકૃત કરવામાં આવે છે. બાળકો ખાસ સમજો, રીત નંબર 3 અધિક નફાની પદ્ધતિ, રીત નંબર 4 નફાનું મૂડીકરણ, એમાં પહેલા સરેરાશ નફાનું મૂડીકરણ અને અહીંયા અધિક નફાનું મૂડીકરણ છે. તો ગણતરીના 6 સ્ટેપ, પહેલા 5 સ્ટેપ બેઠા ત્રીજી પદ્ધતિના છે. ચાલો ટેલી કરીએ. રોકાયેલી મૂડી, અપેક્ષિત વળતરનો દર, અપેક્ષિત નફો બરાબર રોકાયેલી મૂડી ગુણ્યા અપેક્ષિત વળતરનો દર છેદમાં 100, સરેરાશ નફો, પછી અધિક નફો બરાબર સરેરાશ નફો માઇનસ અપેક્ષિત નફો. અહીંયા સુધીના સ્ટેપ બેઠા રીત નંબર 3 ના જ. હવે છઠ્ઠું સ્ટેપ પાઘડી, ત્યાં સૂત્ર હતું અધિક નફો ગુણ્યા ખરીદીના વર્ષો, અહીંયા આવશે અધિક નફો છેદમાં અપેક્ષિત વળતરનો દર ગુણ્યા 100. જો બાળકો અધિક નફો શૂન્ય હોય કે ઋણ હોય તો ધંધાની પાઘડી નથી તેમ કહેવાય. તો બાળકો આજના લેક્ચરમાં આપણે જે રીત નંબર 3 અને 4 ની વાત કરેલી છે એ ખૂબ મહત્વની છે. બોર્ડમાં આ જ પદ્ધતિના વધુ દાખલા પૂછાય છે, એટલે વિડિયો લેક્ચર આખો વ્યવસ્થિત જોઈ લેજો, તમામ વિગતો લખી લેજો. નેક્સ્ટ લેક્ચરથી આપણે દાખલા શરૂ કરીશું. ગુડ બાય, આવજો.